પ્રભુની પ્રાર્થના મત્તિ 6:1-15. સાવધાન, લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે પોતાના ધર્મ કાર્યોનું પ્રદર્શન ન કરો, નહીં તો તમે પોતાના પરમપિતાના પુરસ્કારથી વંચિત રહી જશો. જ્યારે તમે દાન આપો છો તો એના બણગા ન ફૂકશો. ઢોંગીઓ સભાગૃહ અને ગલીઓમાં આવું જ કરે છે, જેથી લોકો એમના વખાણ કરે. હું તમને એમ કહું છું, તેમને ઇનામ મળી ચૂક્યું છે. જ્યારે તમે દાન આપો છો તો તમારા ડાબા હાથને ખબર ન પડવી જોઈએ કે તમારો જમણો હાથ શું કરે છે. તમારું દાન ગુપ્ત રહેવું જોઈએ, અને પરમપિતા, જે બધું જ જોઈ રહ્યા છે, તમને પુરસ્કાર આપશે. ઢોંગીઓની જેમ પ્રાર્થના ન કરો. તેઓ સભાગૃહો અને શેરીઓમાં ઊભા રહીને પ્રાર્થના કરવાનું પસંદ કરે છે, જેથી લોકો તેમને જુએ. હું તમને એમ કહું છું, તેઓ પોતાનું વળતર મેળવી ચૂક્યા છે. જ્યારે તમે પ્રાર્થના કરો તો પોતાના ઓરડામાં જઈને દ્વાર બંધ કરી લો અને એકાંતમાં પરમપિતાને પ્રાર્થના કરો. ઈશ્વર, જે એકાંતને પણ જોઈ શકે છે, તમને બદલો આપશે. પ્રાર્થના કરતી વખતે અધર્મીઓની જેમ રટ નહીં લગાવો. એમને લાગે છે કે લાંબી લાંબી પ્રાર્થના કરવાથી ઈશ્વર સાંભળે છે. એમની જેવા નહીં બનો, કારણ કે તમારા માંગતા પહેલાં જ ઈશ્વર જાણે છે કે તમને શેની જરૂરત છે. તો પ્રાર્થના આવી રીતે કરો. સ્વર્ગમાં વિરાજમાન અમારા પિતા, તમારું નામ પવિત્ર રહે, તમારું રાજ્ય આવે, તમારી ઈચ્છા જેવી રીતે સ્વર્ગમાં પૂરી થાય છે એવી જ રીતે પૃથ્વી પર પણ થાય. આજે અમને એટલું ભોજન આપો જેટલું અમારે માટે જરૂરી છે. અમારા ગુના માફ કરો જેવી રીતે અમે અમારા ગુનેગારોને માફ કર્યા છે. અમારી કસોટી ના કરશો અને શેતાનથી અમને બચાવજો. જો તમે બીજાના ગુનાઓ માફ કરશો તો તમારા પિતા પણ તમને માફી આપશે. પણ જો તમે બીજાઓને માફી નહીં આપો તો તમારા પિતા પણ તમારા ગુનાઓ માફ નહીં કરે.